તો હવે 1 ચમચીનું માપ લઈને એક સરખા પેંડા બનાવી લેવાના। તો આ રીતે આપણે હાથમાં લઈ લેવાનું અને ગોળ એને વાળી લેવાનું। બસ આ રીતે એકદમ ઇઝીલી જ વળી જશે। અને હવે વચ્ચે આપણે પિસ્તાની કતરણ મૂકી દેવાની અને સહેજ પ્રેસ કરી લઈશું અને સહેજ આપણે કેસર લગાડી દેવાનું। પણ જો તમે પિસ્તાની કતરણ અને કેસર નહીં લગાવો ને તો પણ આ પેંડા બહુ સરસ લાગશે। તો એ રીતે આપણે બધા જ પેંડા વાળી લઈશું। બસ તો અહીંયા બધા પેંડા બનીને રેડી થઈ ગયા છે। તમે જોઈ શકો છો કે કેવા સરસ એકદમ બજાર જેવા જ પેંડા તૈયાર થઈ ગયા છે ને। તો આ પેંડા એકદમ ચોખ્ખા હોવાથી ભગવાનને આપણે પ્રસાદીમાં પણ ધરાવી શકીએ છીએ। તો એકદમ સોફ્ટ એવા પેંડા બનીને તૈયાર છે।